કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, હું સંજય દવે ગુજ્જુ સંજયમાં આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત કરું છું। આજના આ છે ટેકનોલોજી ન્યૂઝ ગુજરાતીનો એપિસોડ નંબર 5 અને આજના આ એપિસોડમાં આપણે વાત કરશું લેટેસ્ટ ગ્રેટેસ્ટ અને હોટેસ્ટ ટેકનોલોજી ન્યૂઝ વિશે। તો આજના શું છે ગરમા ગરમ ટેકનોલોજી ન્યૂઝ તે જાણવા માટે જોતા રહો ગુજ્જુ સંજય। તો ગુજ્જુ સંજય ઇઝ ઓન। તો સૌથી પહેલા ટેકનોલોજી ન્યૂઝ આવી રહ્યા છે મિત્રો વોટ્સએપ તરફથી। વોટ્સએપે હાલમાં જ એક નવું અપડેટ જારી કર્યું છે। આ અપડેટ પહેલા આઈફોન યુઝર્સ માટે અવેલેબલ હતું, પરંતુ નવું અપડેટ એન્ડ્રોઇડ યુઝર્સ માટે પણ લોન્ચ કરી દેવામાં આવ્યું છે। આ અપડેટ છે ગ્રુપ કોલિંગ માટે। પહેલા તમે ગ્રુપ કોલ કરવા માટે કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ કોન્ટેક્ટને 1 બાય 1 સિલેક્ટ કર્યા બાદ તેને કોલિંગ કરી શકતા હતા, પરંતુ આ નવા અપડેટની મદદથી તમે એક સાથે જે રીતે ગ્રુપમાં સિલેક્ટ કરો છો એક સાથે 5 પોસ્ટ, તેવી રીતે એક સાથે 3 કોઈ પણ કોન્ટેક્ટને સિલેક્ટ કરીને એકી સાથે તમે તેની સાથે ગ્રુપ કોલિંગ વિડીયો કોલિંગ કરી શકો છો। તે અપડેટ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને આ અપડેટ મેં ઓલરેડી કરી નાખ્યું છે। જો તમારે પણ અપડેટ કરવાનું બાકી હોય તો ફટાફટ તેને અપડેટ કરી લો અને જુઓ કે આ નવું ઇન્ટરેસ્ટિંગ ફીચર શું છે અને અપડેટ તમે જોઈ લો। ત્યાર પછીનું ટેક અપડેટ આવી રહ્યું છે મિત્રો BSNL તરફથી। BSNL તેના યુઝર્સ માટે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પ્લાન જારી કર્યો છે અને આ પ્લાન છે 399 રૂપિયાના અને આ 399 રૂપિયાના પ્લાનમાં BSNL તમને આપે છે 3.21 GB રોજનું ડેટા અને તે પણ 74 દિવસ માટે। અને આ પ્લાન જીઓને કોમ્પીટ કરવા માટે લોન્ચ કરવામાં આવ્યો છે BSNL તરફથી। જીઓની અંદર 349 રૂપિયામાં પ્લાન છે, જેમાં તમને 70 દિવસ માટે રોજનું 1.5 GB ડેટા મળતો હતો, પરંતુ આ નવું જે એક એનાઉન્સમેન્ટ અને ન્યૂઝ આવી રહ્યા છે BSNL તરફથી, તો જો ખરેખર આ પ્લાન BSNL દ્વારા ઓફિશિયલી વેબસાઇટ ઉપર લોન્ચ કરવામાં આવે તો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થશે અને તમે પણ BSNL ના યુઝર છો તો તમારી માટે ખૂબ જ સારો પ્લાન છે। ત્યાર પછીના ટેક અપડેટ આવી રહ્યા છે મિત્રો Xiaomi તરફથી। Xiaomi તેના અપકમિંગ મોબાઈલ ફોન Mi 9 ની અંદર 24 વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ આપી શકે છે। તેની સાથે સાથે તેવા ન્યૂઝ આવી રહ્યા છે કે હાલમાં જ Xiaomi સાથેથી અલગ થયેલ Redmi દ્વારા જે Redmi Note 7 મોડેલ લોન્ચ કરવામાં આવ્યું Shine ની અંદર, તેમાં 18 વોલ્ટનો જે ફાસ્ટ ચાર્જર આપવામાં આવ્યું હતું, પરંતુ તેનાથી બેટ કરવા માટે Xiaomi દ્વારા 24 વોલ્ટનું ફાસ્ટ ચાર્જર તેના અપકમિંગ Mi 9 ની અંદર આપવામાં આવશે, તો તે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થશે। ત્યાર પછીનું ટેક અપડેટ આવી રહ્યું છે મિત્રો Flipkart તરફથી। Flipkart લાવી રહ્યું છે ફરીથી સેલ, Flipkart રિપબ્લિક ડે સેલ, અને આ સેલ શરૂ થવાનો છે 20 જાન્યુઆરી થી 22 જાન્યુઆરી સુધી અને તેમાં તમને SBI તરફથી 10% ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ મળી જશે। તેની સાથે સાથે ઘણા જ બધા ઓફર છે, તેને તમે ચેકઆઉટ કરવા માંગો છો તો તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં। આ સાથે સાથે આગળના ટેકનોલોજી ન્યૂઝમાં મેં વાત કરી હતી તેવી રીતે Amazon પણ લાવી રહ્યું છે ધ ગ્રેટ ઇન્ડિયન સેલ, અને આ સેલ પણ 20 જાન્યુઆરી થી 23 જાન્યુઆરી સુધી રહેવાનો છે, તો તેની વિઝિટ પણ તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને કરી શકો છો। ત્યાર પછીનું ટેક અપડેટ આવી રહ્યું છે મિત્રો LG તરફથી। LG તેનો ફ્લેગશિપ મોબાઈલ LG 40 Thin Q લોન્ચ કરશે 20 જાન્યુઆરીના દિવસે, અને 20 જાન્યુઆરીના દિવસે Amazon એક્સક્લુઝિવ ઉપર જઈને તમે આ મોબાઈલને પરચેસ કરી શકો છો। ત્યાર પછી જો તમે Amazon પ્રાઇમ મેમ્બર છો તો એક દી અગાઉ તમે 19 જાન્યુઆરીના દિવસે સેલમાંથી આ ફોનને પરચેસ કરી શકશો, જે ખૂબ જ સારી વાત। ત્યાર પછીનું ટેક અપડેટ આવી રહ્યું છે મિત્રો ફરીથી Xiaomi તરફથી। Xiaomi એક નવો માઇક્રો USB બ્રેડેડ કેબલને લોન્ચ કર્યો છે અને આ કેબલ વિશે કંપનીનું કહેવું છે તે ફાસ્ટ ચાર્જિંગને સપોર્ટ કરે છે અને ડ્યુરેબલ છે, ખૂબ જ સ્ટ્રોંગ છે અને તેને તમે રફલી યુઝ કરી શકો છો। ત્યારબાદ વાત કરીએ આ માઇક્રો USB કેબલની પ્રાઇસની, તો તે તમને 249 રૂપિયામાં meet.com ઉપરથી મળી જશે। ત્યાર પછીનું ટેક અપડેટ આવી રહ્યું છે મિત્રો Realme તરફથી। Realme નો દાવો છે કે ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં લોન્ચ કરેલ Realme 2 ફોનનું તેઓએ અત્યાર સુધીમાં 20 લાખ યુનિટનું વેચાણ કર્યું છે, જે ખરેખર ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે। જો Realme દાવો કરે છે તે જો સાચો છે તો ખૂબ જ આ ફોન સક્સેસ ગણી શકાય। ત્યાર પછીનું અપડેટ આવી રહ્યું છે મિત્રો નોન ટેક કહી શકાય, પરંતુ આયોજન થઈ રહ્યું છે વાઇબ્રન્ટ સમિટ ગુજરાત 9નું, અને આ જે વાઇબ્રન્ટ સમિટ છે તે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આયોજન થવાનું છે અને આ વાઇબ્રન્ટ સમિટ 3 દિવસ સુધી ચાલવાનું છે, 18 જાન્યુઆરી 19 જાન્યુઆરી અને 20 જાન્યુઆરી સુધી। અને આ વાઇબ્રન્ટ સમિટમાં ઓલ ઓવર દુનિયાના ઘણા જ મોટા મોટા બિઝનેસમેન જે છે તેમાં પાર્ટિસિપેટ કરવાના છે અને તેની વિઝિટ લેવાના છે। ત્યાં સુધી આપણા જે ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટર છે નરેન્દ્ર મોદી સાહેબ, તે પણ આ જે વાઇબ્રન્ટ સમિટ છે તેનું ઓપનિંગ કરવાના છે અને તેની સાથે સાથે 19 જે મોટી હસ્તીઓ છે તે પહેલા દિવસે વિઝિટ કરવાના છે। ત્યાર પછીનું ટેક અપડેટ આવ્યું છે મિત્રો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે। જેવી રીતે તમે ATM માંથી પેમેન્ટને વિથડ્રોલ કરી શકતા હતા, તેવી જ રીતે હવેથી આવનાર સમયમાં ATM માંથી તમને ફ્રીમાં જેનરિક દવા મળી જશે અને આની ઉપર ગવર્મેન્ટ વિચારી રહી છે, જેને લઈને ગવર્મેન્ટે આંધ્રપ્રદેશમાં પ્રાયોગિક ધોરણે એક ATMમાં જે છે તેનો પ્રયોગ કર્યો, જેમાં તેઓને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને ગવર્મેન્ટ આવનાર
સમયમાં વિચારી રહી છે કે ભારતના તમામ જિલ્લાઓમાં આવું એટીએમ તમને મળી જશે, જેમાંથી તમારી જરૂરિયાત મુજબની જેનરિક દવા તમે ફ્રીમાં કાઢી શકશો. તો તે ખૂબ જ સારો કોન્સેપ્ટ છે. જોઈએ કે આવનાર સમયમાં તે સક્સેસ થશે અને આપણા સુધી પહોંચશે. જો આપણા સુધી પહોંચી જાય તો ખૂબ જ સારી હોય. તો આજના આ ટેકનોલોજી ન્યૂઝમાં મિત્રો બસ એટલું જ. જો તમને આ ટેકનોલોજી ન્યૂઝ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જો આ ટેકનોલોજી ન્યૂઝ વિશે તમારા કોઈ પણ હોય અભિપ્રાય અને તમારા કોઈ પણ હોય સવાલ તો તમે મને વિડીયોની કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, કારણ કે આપ સૌ મિત્રોનો રિપ્લાય હું હર વખતે કરું. ફોલો અને જો હજી સુધી તમે મને સોશિયલ મીડિયા પર ફોલો નથી કરતા તો તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં. તે લિંકને ક્લિક કરો અને મને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર. જો આજના વિડીયોમાં બસ એટલું જ. ફરી મળીશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ ટેકનોલોજીથી જોડાયેલા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.